ચાલો મિત્રો, મારી ચેનલ રિયલ કાઠિયાવાડીમાં તમારું સ્વાગત છે ને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પ્રોટીનથી ભરપૂર અને પંચરત્ન ખીચડી. 5 દાળ મિક્સ કરીને આપણે જે ખીચડી બનાવવાની તેને માટે મેં એક કોબી લીધી છે અને કોબીને આ રીતે આપણે ઝીણું કટિંગ કરશું. અને આ 5 દાળ આપણે લઈ લીધી છે જે ખૂબ જ પ્રોટીનથી ભરપૂર છે તેવી મરચૂર દાળ, ચડી દાળ, ચણાની દાળ, અડદની દાળ અને તુર દાળ. આ ચણાની દાળ આપણે નાખી રહ્યા છીએ. 50 ગ્રામ ચણાની દાળ છે એને અને 50 ગ્રામ છે મસૂરની દાળ. મેં 500 ગ્રામ પાણી લીધું છે આ તપેલીમાં. અને આ મગની છડી દાળ છે 50 ગ્રામ અને આ તુવેર દાળ છે 50 ગ્રામ. આપણે ટોટલ 250 દાળ લીધી છે. અને હવે આ છે દાળ અડદની દાળ 50 ગ્રામ. 5 દાળ આપણે મિક્સ કરી છે અને તેને આપણે પલાળવા મૂકી દઈશું અને સરસ રીતે ધોઈને પછી પલાળશું. અહીંયા મેં 6 ગ્રામ તેલ લીધું છે તપેલા માટે અને જે આપણે બકાલું કાપવાનું છે એ પણ કાપી રાખ્યું છે. અહીંયા મેં 2 તમાલપત્ર, 4-5 લવિંગ, 1 બાદિયું અને 1 સૂકું મરચું આપણે આ તેલમાં નાખી દીધું છે અને આપણું તેલ સરસ રીતે ધીમે તાપે આવી રહ્યું છે. અને હવે 1 ચમચી આપણે રાઈ લીધી છે, 1 ચમચી આપણે વરિયાળી લીધી છે અને 1 ચમચી આપણે આખું જીરું લીધું છે. આપણી રાઈ સરસ રીતે આપણે ફૂટી રહી છે અને ખૂબ જ ટેસ્ટી એવો આપણો આ વઘાર થઈ રહ્યો છે. ને આપણે 250 ગ્રામ બટેટા આપણે છાલ ઉતારીને રાખ્યા હતા ઝીણી કટકી કરીને. અને આ પ્રોટીન ખીચડીમાં ખૂબ જ ટેસ્ટી એવા સારો ટેસ્ટ વેજીટેબલનો નાખવો હોય તો બટેટા છે, ગાજર છે અને આ પેપ્સિકોન મરચાં અને ચેડિયા મરચાં 2 મિક્સ નાખ્યા છે. આપણે લાલ મરચું તો એડ કરવાનું જ છે પણ લીલા મરચાં વધારે એડ કર્યા છે. અને આમાં 200 ગ્રામ આપણે ડુંગળી નાખી છે વઘારમાં. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું ડુંગળીને. હવે તેમાં મેં ગાજરની સ્લાઇસ ઉપાડી છે. આપણે 6 ગ્રામ ગાજર ની સ્લાઇસ ઉપાડી છે ને 200 ગ્રામ ગાજર લીધું છે અને થોડીક કટકી પણ કરી રાખી છે ગાજરની. હવે આપણે આ એક કોબી લીધી છે 250 ગ્રામની. એ કોબી આપણે એકદમ ઝીણી બારીક કાપી હતી. હવે આપણે કોબી પણ એની અંદર એડ કરી રહ્યા છીએ અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને 1 ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું અંદર. તમે જોઈ શકો છો આપણું બટેટું એકદમ અંદર સડી રહ્યું છે સરસ રીતે. અને કોબીને મિત્રો સડતા બહુ વાર નથી લાગતી ને. 1 ચમચી આપણે હળદર ઉમેરી છે અને અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અને તેને મિક્સ કરી દઈશું. બે નંગ ટમેટા આપણે મળ્યા છે અને તે પણ એડ કરી દીધા છે અંદર. આ ખીચડી 8 જણાને આરામથી ખાઈ શકે છે. અને આપણે વેજીટેબલ 700-800 ગ્રામ જેવું લીધું ને. તમે જોઈ શકો છો આપણે જે 2 વખત પાણીથી ધોઈને સાફ કરીને તૈયાર રાખી છે આ દાળ અને પછી આપણે એને પાણીમાં પલાળીથી સરસ રીતે પલળી ગઈ છે. અને હવે આપણે દાળ અંદર મિક્સ કરી દઈએ. આ રીતે આપણે મિક્સ કરવાની છે દાળને, કેમ કે આ ખીચડીનું નામ છે પંચરત્ન ખીચડી. મિત્રો, આ 5 દાળથી ભરપૂર એવી આ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે, કેમ કે બધી દાળ એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે. અને મગની દાળ, અડદની દાળ, ચણાની દાળ, તુરની દાળ અને આ મેં 500 ગ્રામ પાણી નાખ્યું છે એક તપેલીમાં. અને જે આપણે પાણી થોડુંક ઉમેરશું, બીજું 500 ગ્રામ પાણી નાખ્યું છે એટલે 1 લીટર પાણી થઈ ગયું છે મિત્રો. અને 1 ચમચી ધાણા જીરું નાખી દીધું છે
1 ચમચી કશ્મીરી મરચું નાખી રહ્યા છીએ આપણે. 1.5 ચમચી આપણે કશ્મીરી નાખ્યું. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ઢાંકી દઈએ ને 15 મિનિટ બાદ તમે જોઈ શકો છો. સરસ રીતે આપણે ચોખા પલાળી દીધા હતા 2 વખત પાણીમાં ધોઈ, અને આપણે ચોખા એડ કરી દઈએ. 200 ગ્રામ ચોખા છે દેશી, અને જે ચોખા પલાળ્યા છે એ પાણી પણ આપણે અંદર એડ કરી દઈએ. અને આપણી ખીચડી હવે 10-15 મિનિટમાં પાકી જશે, કેમ કે દાળ આપણી સડી ગઈ છે અને વેજીટેબલ જેટલું આપણે અંદર એડ કર્યું છે એ પણ સડી ગયું છે. હવે આપણે ખાલી 10 થી 12 મિનિટ આપણે એને ઢાંકી રાખવાની છે. અને તમે જોઈ શકો છો હવે આમાં જે મેન ખૂબી છે આ ટમેટા છે. ટમેટાની સ્લાઇસ પાડી છે, કેમ કે ટમેટા અને મીઠો લીમડો પણ આપણે નાખશું. મીઠો લીમડાનો મિત્રો વઘારમાં ન નાખ્યો હોય તો આ રીતે નાખી અને તમે ઢાંકી દો તો એની સુગંધ બહુ સરસ આ ખીચડીમાં બેસે છે. તમે જોઈ શકો છો 15 મિનિટ આપણે રાખી હતી, અને ટમેટા અને મીઠો લીમડો એકદમ મિક્સ થઈ ગયો ને ખૂબ જ સરસ તમે ઉગાડો ત્યાં એની સુગંધ આવવા માંડે છે. અને આ રીતે આપણી ખીચડી એકદમ તૈયાર છે પંચરત્ન. અને સરસ રીતે આપણે હવે પાકી ગઈ છે. અને એમાં એક આ સબ્જી મસાલાનું પેકેટ છે એ આપણે નાખી રહ્યા છીએ મેગીનું, અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આપણે આ સરસ રીતે હલાવી નાખીશું. હવે તેને આપણે ઉતારી લઈશું અને હવે આપણે એક ડીશ પીરસીશું. આમાં આપણી એકદમ ખીચડી ચકાચક બની ગઈ છે. પેપ્સિકોન મરચાં અને ગાજરની સ્લાઇસ, થોડી કોથમરી આપણે નાખશું અંદર, જોઈ શકો છો તમે. અને આપણે આ પંચરત્ન ખીચડી પ્રોટીનથી ભરપૂર અને ખાવાની ખૂબ જ મજા આવે તેવી આ ખીચડી આપણી તૈયાર છે મિત્રો.